વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. એક નાનું બાળક જન્મે અને એના મમ્મી પપ્પા એને છોડી દે તે બાળકની શું હાલત થાય? એ ના જીવી શકે. એવી રીતે વૃક્ષનું પણ એવું છે. તમે એને વાવી તો દો છો, પણ અગર એનું જતન નથી કરતા તો એ જીવ પણ મરી જાય છે. મારે તમને એટલી રિક્વેસ્ટ કરવી છે કે તમે બહુ જ બધા વૃક્ષ નહીં વાવો તો ચાલશે, પણ જેટલા પણ વૃક્ષ વાવો એની જવાબદારી જતનની પણ લો. ભલે ઘરના આંગણે એક વૃક્ષ વાવો, પણ એ વૃક્ષની જતન સાથે મોટું કરો તો સાથે સાથે જે પક્ષીઓ છે એને પણ ઘર મળશે. તમને ખબર છે કે હવે ક્લાઇમેટની સાયકલ બદલી રહ્યું છે. કમોસમી વરસાદ પડી રહ્યો છે. હમણાં જ આપણે જોયું કે કેવું વાવાઝોડું આવ્યું હતું. કેમ કે આપણે પ્રકૃતિ જોડે છેડા કરી રહ્યા છે. આ વૃક્ષ જ છે કે જે આપણી ઢાલ છે ક્લાઇમેટ ચેન્જ સામે, અને એ જ છે કે જે વરસાદનું ધોવાણ અટકાવે છે, અને આપણે આપણી એ જ ઢાલને મારી રહ્યા છે. હા, અગર તમે વૃક્ષ નથી વાવી શકતા, પણ તમે કોઈ પણ સુકાઈ ગયેલા વૃક્ષને પાણી તો પાઈ શકો છો. ક્યાંક વૃક્ષ કપાતા હોય તો એને અટકાવી તો શકો છો. મારી એ વિનંતી છે કે જ્યાં પણ તમને એવું લાગે કે વૃક્ષ કપાઈ રહ્યા છે કે સુકાઈ ગયા છે, તો જરૂરિયાત પ્રમાણેની જે પણ થઈ શકે એ કરો. અને એટલા બધા વૃક્ષ ના વાવી દો કે તમે એનું જતન ના કરી શકો, કારણ કે અલ્ટિમેટલી એ વૃક્ષ પણ મરી જ જવાના છે. અને કોઈ પણ જીવ મરે એ પણ એક ટાઈપનું પાપ જ છે. તમને ખબર છે, મનુષ્ય જીવ સિવાયના બાકીના બધા જ જીવ છે ને એ એવા છે કે આપણે જેટલું આપીશું ને એટલું ડબલ આપણને પાછું આપશે. એ લોકો પણ આપણી સાથે કનેક્ટ થાય છે, બસ આપણે નથી થઈ શકતા. એ લોકો આપણને ડબલ આપે છે પણ આપણે જોઈ નથી શકતા. સો પ્લીઝ, આજે પર્યાવરણ ડેના દિવસે હું તમને રિક્વેસ્ટ કરું છું કે વૃક્ષને બચાવો અને આપણી જે દેશી જાત છે વોલ લીમડો એ વાવો, જેથી કરીને આ ક્લાઇમેટ ચેન્જની સામે આપણે જે ફાઇટ કરી રહ્યા છે ને એ આપણે એમાંય આપણને સપોર્ટ કરી શકીએ. આ વૃક્ષ જ છે કે જે આપણને એમાંથી બચાવી શકે છે. થેન્ક યુ.